social media partner Crazy Gujju on Instagram. ગુડ મોર્નિંગ મિત્રો, હું જયેશ આજે લઈને આવ્યો છું તમારા માટે નવો ક્લાસ જેમાં હું તમને શીખવાડીશ ચિત્રમાં કલર કેવી રીતે પૂરવો. તો આજે આપણે શીખીશું વોટર કલરથી કલર પૂરવાનું અને આપણે એમાં શેડ આપીશું પેન્સિલ કલરથી, અને આપણે જે આગળના ક્લાસમાં જોયું એ કલર મિક્સિંગ કેવી રીતે કરવો તે ક્લાસ તમે ના જોયો તો જોઈ લેજો, અને આપણે આમાંથી મિક્સ કલરનો પણ ઉપયોગ કરીશું. તો ચાલો શરૂ કરીએ. મટીરિયલમાં આપણે લઈશું કોઈ પણ ચિત્ર, વોટર કલર, પેન્સિલ કલર અને બ્રશ. તો ચાલો શરૂ કરીએ આપણે વોટર કલરથી. આપણે જે કલરના ગુણધર્મોની વાત કરી હતી કે પીળો કલર, તો પીળો કલર પવિત્રતા દર્શાવે છે અને આભૂષણોમાં વધારે યુઝ થાય છે. તો આપણે આભૂષણોને એ બધું પીળા કલરથી બનાવીશું. હવે આપણે કોફી કલરનો યુઝ કરીશું, જે આપણે ટેબલ દેખાય છે આ પેઇન્ટિંગમાં. હવે આપણે લઈશું બ્લુ કલર. બ્લુ કલર આપણે તેના કપડામાં દર્શાવશું, અહીંયા ચિત્રમાં જે દેખાય છે આમાં. હવે આપણે યુઝ કરીશું ગ્રીન કલરનો. આ ગ્રીન કલર આપણે હવે અહીંયા જે તકીઓ દેખાય છે ટેબલ પરનો તેમાં ફિલ કરીશું. કલર પૂરતી વખતે ધ્યાન રાખવું કે કલર ડ્રોઈંગની જે જ્યાં પૂરવાનો છે ત્યાંથી બહાર ન જાય. કલર પતલો રાખવા માટે જરૂરી પ્રમાણમાં પાણી ઉમેરવું, જેથી કલર તમારે જે જેવો જોઈએ છે એવો રહે, વધારે પતલો ના થાય. કેસરી કલર જે બ્રાઇટ કલર દેખાય છે એ આપણે હવે અહીંયા થોડી જગ્યાએ જ્યાં બાકી છે ત્યાં ફિલઅપ કરીશું. આપણે જે આ ચિત્ર દેખાય છે એમાં ગ્રીન કલરની આંખ કરી છે. અહીં જે ફ્લાવર વોશ દેખાય છે આપણે તેના પાંદડા અને ફૂલ ને બધું ગ્રીન કલરથી કરીશું. આપણે જે વાત કરી હતી તે સફેદ કલર અને લાલ કલરને મિક્સ કરીને ગુલાબી કલર બનાવી શકાય છે. એમાં આપણે પાણી મિક્સ કરીને પતલો કરીને આપણે કલર કરી રહ્યા છીએ ટેબલમાં. વોટર કલર થઈ ગયા પછી આપણે હવે નટરાજના પેન્સિલ કલર યુઝ કરીશું શેડિંગ આપવા માટે. તો જે કલર આપણે પૂર્યો છે ત્યાં જ એક કલરની પેન્સિલની શેડિંગ આપીશું. શરૂઆત કરીશું કોફી કલરની પેન્સિલથી, અને હવે કોફી કલરની પેન્સિલથી આપણે ફર્નિચરમાં કલર કરીશું. હવે રેડ કલરથી આપણે અહીંયા પાયામાં જે ટેક્સચર છે એ કરીશું. હવે આપણે ડાર્ક બ્લુ કલરથી આપણે જે તેના કપડામાં ઇફેક્ટ આપીશું. મિક્સિંગ કલરની વાત કરી રહ્યો તે આપણે હવે કરીશું અહીં બોડીમાં કોફી અને વ્હાઇટ કલરથી. કોફી કલરનો આછો શેડ આપીશું. કોફી કલરના શેડ બાદ આપણે વ્હાઇટ કલરનો શેડ આપીશું બોડીમાં. હવે લાસ્ટમાં આપણે આ પાછળ જે મિરર દેખાય છે કાચ, એમાં આપણે ઇફેક્ટ આપીશું વાદળી કલરની પેન્સિલથી. વોટર કલર અને પેન્સિલ કલરનો ઉપયોગ કરીને આપણે જે પેઇન્ટિંગ બનાવ્યું છે તે પૂરું થઈ ગયું છે, અને તેમાં આપણે ટેક્સચર ડિઝાઇન પણ કરી છે, શેડિંગ પણ આપ્યા છે. તો તે તમે જોઈ શકો છો. કેવું બન્યું છે? જોરદાર બન્યું છે ને. આમાં મેં બધા કલરનો યુઝ કરેલો છે, શેડિંગ યુઝ કર્યું છે, ટેક્સચર યુઝ કર્યું છે. અને કોઈને પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કરજો. કેવું છે? મસ્ત છે ને. પેઇન્ટિંગ પૂરું થઈ ગયું છે. પછી કાંઈ નહીં, તું ખાલી સર્ચ મારે તે દેખાય તને. ગુડ મોર્નિંગ મિત્રો, બાકીનો હવે આવતા રવિવારે.
આ વિડીયો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી ટાટા, બાય બાય.